ઓકે, પ્રથમ સ્કંદ પંચમ અધ્યાય 31મો શ્લોક છે અને આપણે ઓલરેડી શ્લોકનું પઠન કર્યું છે. શ્રી શ્રી રાધા ગોવિંદના ચરણોમાં પ્રણામ કરીએ છીએ. અદ્ભુત દિવસો ચાલી રહ્યા છે. કેમ અદ્ભુત દિવસો છે? કારણ કે બલરામ જયંતિ હમણાં જ ગઈ છે, જન્માષ્ટમી આવી રહી છે. શ્રીલા પ્રભુપાદ ગઈકાલના દિવસે અમેરિકા માટે ડિપાર્ચર થયા હતા અને રજાઓ પણ ચાલી રહી છે. એટલે એમ કહેવાય કે ઇટ્સ અ રિયલી ગુડ ટાઈમ ફોર સ્પિરિચ્યુઆલિટી અને આધ્યાત્મિકતા માટે આ બહુ મોટો સમય છે. પ્રભુપાદ આજનું સુવાક્ય છે કે પતિ અને પત્ની લગભગ જોડે મરે કાં તો આજુબાજુમાં મરે, કારણ કે બંનેની એકબીજામાં એટલી બધી આસક્તિ હોય છે. પછી બીજા જન્મમાં પતિ પત્ની બને છે અને પત્ની પતિ બને છે. માઇન્ડ બ્લોઈંગ. પ્રભુપાદની જે સ્ટેટમેન્ટ છે એ બહુ જ જબરદસ્ત છે અને વી હેવ ટુ ટેક અ લોટ ફ્રોમ હિમ. એવું નથી કે we may not have affection, but the most important point, do we want to come back? है ना? નારદજીનું આજનું જે સૂત્ર છે અથવા તો જે આ ભાગવતમનો શ્લોક છે એ બતાવે છે કે જે જ્ઞાન એમને ભગવાનના ભક્તો તરફથી મળ્યું, એ જ્ઞાનની શું શક્તિ છે, એનું શું રિઝલ્ટ આવ્યું. માતાજી જનરલી આપણે બધાએ તો બરાબર વાંચ્યો. એક જ વસ્તુ છે કે ઘણીવાર આપણે એક શબ્દ એડ કરીએ છીએ. દાખલા તરીકે બીજી લાઈનમાં આપણે માયાનું ભાવમ અવિદમ કર્યું છે, કારણ કે નીચે તમે જોશો તો શબ્દાર્થમાં પણ અવિદમ બતાવ્યું છે. એટલે પછી તમે ત્યાં આગળ એને તમે માયાનુભાવમ અવિદમ અને પછી એને સાથે લેવાની જરૂર ના પડે. જો આપણે અવિદમ એડ કરીએ તો પછી એ ન ગચ્છન્તિ તત્પદમ, એટલે એ સરળ પડી જાય. સો જ્યારે બીજા બોલતા હોય ત્યારે વી કેન ફોકસ કે ક્યાં શું એડ કરે છે અને ક્યાં બ્રેક કરે છે. Then it is very easy. યાદ રાખીશું હવે. યસ યસ હવે યાદ રાખીશ. યસ. આ તો મારું નમ્ર સજેશન છે મારું. ઓકે, સરસ. ચાલો શબ્દાર્થ બોલશું આજે. આપણે આમ તો માનીએ કે નારદ મુનિ લોકો એકચ્યુઅલી એટલું બધું અજ્ઞાન ફેલાયેલું છે ને, હે ભગવાન. એવું કે કોઈ પણ જેને કહેવાય ને કે નિંદા કરતું હોય અથવા કોઈની વાત કોઈને કહી દે, ચુગલી કરે, તો કે નારદ મુનિનું કાર્ય કરે છે. લોકો એવું કે. પણ નાવ જેવી રીતે ભાગવતમની આપણે નજીકથી જઈએ છીએ, રોજ એક એક શ્લોક સમજીએ છીએ, આપણને રિયલાઇઝ થાય છે કે નારદજી ભગવાનના મહાભાગવત મહાન ભક્ત છે, ભગવાનનો અવતાર છે. હાઉ વી કેન સે લાઈક ધેટ, રાઈટ? બહુ જ ધ્યાન રાખવા વાળી બાબત છે. હવે આપણી જીભ જે છે, આપણા કાન જે છે, બહુ સરવા થઈ જવા જોઈએ, રાઈટ? જીભ એકદમ what we are speaking, what we are hearing, we can't. બરાબર? આવા મહાભાગવત વિશે આપણા જીભ ઉપરથી એક પણ શબ્દ ખોટો ના આવવો જોઈએ, આપણા કાનમાં એકદમ શબ્દ ખોટો જવો ના જોઈએ. ચાલો. એ ન જેનાથી એવ નક્કી અહમ હું ભગવતઃ ભગવાનનું વાસુદેવસ્ય શ્રી કૃષ્ણ ભગવાનનું વેદસઃ સર્વોચ્ચ સર્જનહારનું માયા અનુભાવમ પ્રભાવ કેમ કીર્તિકુમાર બારૈયા પ્રભુનું બધાના પછી અવાજ આવે છે? મારા નેટવર્કમાં પ્રોબ્લેમ છે કે એમના નેટવર્કમાં? મારામાં લેટ આવે. અચ્છા, ઓકે. તમારા અવાજ ઉપરથી ઓળખાઈ જવાય છે એટલે ખબર પડે છે. અવિદમ સહેલાઈથી સમજાયું. યેન જેના વડે ગચ્છન્તિ તેઓ જાય છે તત્પદમ પરમેશ્વરના ચરણ કમળમાં અનુવાદ: તે ગુહ્ય જ્ઞાનથી હું કૃષ્ણ ભગવાનની શક્તિના પ્રભાવને સ્પષ્ટપણે સમજી શક્યો.
હરિ બોલ. તેઓ દરેક વસ્તુના સર્જન કરતા, પાલન કરતા અને વિનાશ કરતા છે. આ જ્ઞાન થવાથી વ્યક્તિ તેમની પાસે પાછી ફરી શકે છે અને જાતે તેમને મળી શકે છે, પ્રત્યક્ષ મળી શકે છે. હરિ બોલ. બહુ જ સરસ. કેટલો પ્રભાવ છે. હે, બહુ સરસ. ચાલો, ભાવાર્થ કોને વાંચવાનો છે? ભાવાર્થ પણ પ્રભુપાદના એક એક શબ્દો છે ને, જબરજસ્ત શબ્દો છે. ઘણા તો એવું થાય કે એક એક વાક્ય આપણે આમ દોહરાઈએ વારે વારે. અમરીશ પ્રભુ, પ્રભુજી હું વાંચું પ્રભુજી. હેન્ડ રેસ કરે છે કોને? દીપ્તિ પરમાર માતાજી એ કર્યો છે. ઓકે અને ઓકે, તો ઓકે, દીપ્તિ માતાજીને વાંચશો? હરે મને કૃષ્ણ. થોડું અહીંયા. હા, હરે કૃષ્ણ. યસ માતાજી, પ્લીઝ. ભાવાર્થ શ્રીલા પ્રભુપાદ દ્વારા. શ્રીલા પ્રભુપાદની જય. ભક્તિ વડે કે અતિ ગુહ્ય જ્ઞાન વડે ભગવાનની વિવિધ શક્તિઓ કેવી રીતે કાર્યરત થાય છે તે સમજી શકે છે. એ શક્તિનો એક ભાગ ભૌતિક જગતનું સર્જન કરે છે. તેમની શક્તિનો બીજો શ્રેષ્ઠતર ભાગ દિવ્ય જગત રૂપે આવિર્ભાવ પામે છે અને મધ્યમ શક્તિ જીવાત્માઓ તરીકે પ્રગટ થાય છે. તે જીવો ઉપરના બેમાંથી ગમે તે એકની સેવા કરે છે. જે જીવાત્માઓ ભૌતિક શક્તિની સેવા કરે છે તેઓ અસ્તિત્વ ટકાવવા અને સુખી થવા માટે સખત સંઘર્ષ કરે છે, જે તેમને ભ્રમણા રૂપે દેખાય છે. પરંતુ આધ્યાત્મિક શક્તિમાં રહેલા જીવોને અનંત જીવન, પૂર્ણ જ્ઞાન અને શાશ્વત સુખમાં ભગવાનની પ્રત્યક્ષ સેવા પ્રાપ્ત થાય છે. ભગવદ્ ગીતામાં સ્પષ્ટ પ્રમાણે કહ્યા પ્રમાણે ભગવાન ઈચ્છા રાખે છે કે માયાના શાસનમાં સબળતા સર્વબદ્ધ જીવો ભૌતિક જગતના સઘળા કર્મોનો ત્યાગ કરીને પરમેશ્વર પાસે પાછા આવે. આ ગુહ્યતમ જ્ઞાન છે, પણ એ માત્ર શુદ્ધ ભક્તોને જ સમજાય છે અને માત્ર તેઓ જ તેમના પ્રત્યક્ષ દર્શન કરવા અને તેમની પ્રત્યક્ષ સેવા કરવા માટે પ્રભુના રાજ્યમાં પ્રવેશ પામે છે. આનું નક્કર ઉદાહરણ નારદજી પોતે છે. તેમને અનંત જ્ઞાન અને અનંત સુખની આ અવસ્થા પ્રાપ્ત થઈ હતી અને જે કોઈ નારદજીને પગલે ચાલે તેને માટે આ રસ્તો ખુલ્લો છે. શ્રુતિ કથન પ્રમાણે પરમેશ્વરની શક્તિઓ અપાર છે અને ઉપર જણાવ્યા મુજબ તે 3 મુખ્ય નામે વર્ણવાય છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ધન્યવાદ માતાજી. શ્રીલા પ્રભુપાદ કી જય. ઓમ જ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણપ્રેષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિવેદાંત સ્વામિનેતિ નામિને. નમસ્તે સારસ્વતે દેવ્યે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશતારિણે. જય શ્રીલા પ્રભુપાદ. જો આ શ્લોક વાંચતી વખતે, સાંભળતી વખતે, સમજતી વખતે એક વસ્તુનું ધ્યાન રાખવાનું છે. આ શ્લોક કોણ બોલે છે? હરે કૃષ્ણ. નારદજી બોલે છે. બરાબર. ઓકે, નારદજી બોલે છે. અને નારદજી જ્યારે બોલે છે ત્યારે આપણે વિચારવાનું છે કે નારદજી નથી. અરે, આ શું વાત કરો છો? નારદજી નથી તો નારદજી કોણ છે? નારદજીને આ જયારે અનુભવ થયો ત્યારે નારદજી કોણ હતા? દાસીપુત્ર. હા, બહુ મહત્વની વાત છે. બહુ નાના હતા. બરાબર ને? આ કોઈ એવા મોટા માણસની વાત નથી કે જેણે આજીવન યોગનો અભ્યાસ કર્યો હોય અથવા આજીવન જેણે ધ્યાન કર્યું હોય કે આજીવન જેણે યજ્ઞો કર્યા હોય, દાન કર્યા હોય, તપ કર્યા હોય, એવી વ્યક્તિની વાત નથી આવી. આ માત્ર જેને કહેવાય કે 5-7 વર્ષ મે બી એમની ઉંમર હશે, કદાચ એનાથી પણ ઓછી હોઈ શકે છે, કારણ કે એ પછી એમના માતાજી ગુજરી ગયા ત્યારે એમની અરાઉન્ડ એટલી આયુ હતી. એટલે કેન યુ ઇમેજિન વોટ વી આર ટોકિંગ અબાઉટ? આપણે બધા આપણા બધાની ઉંમરની રેન્જ મે બી કદાચ
25-30 થી ચાલુ કરીને 60-70 સુધીની હશે, બરાબર. બટ નારદજી જેમની વાત થઈ રહી છે એમની ઉંમર ડબલ ડિજિટમાં પણ નહોતી. એટલો નાનો છોકરો, અને એ પણ માત્ર ચતુર્માસ ગાળવા આવેલા, એટલે કે થોડાક મહિનાઓની અંદર કઈ સ્થિતિ ઉપર પહોંચ્યો છે. કેન વી ઇમેજિન? મતલબ કલ્પના આવી શકે? ઓ માય ગોડ, રાઈટ. જ્યારે આ ભક્તિ વેદાંતો, ભાગવતો જે છે એ જ્યારે ચતુર્માસ પૂરો કરીને ત્યાંથી વિદાય લે છે, અને 4 માસ દરમિયાન જે સેવા નારદજીએ દાસીપુત્ર એ નાનકડા બાળકે આપી છે, એનાથી ખુશ થઈને, આનંદિત થઈને, એવું નથી કે એના બદલામાં આપ્યું છે, રાઈટ. જે ભગવાનના ભક્તો છે એ બદલાવાળી વાતો કરતા જ નથી. That is very important point here. ગઈકાલે આપણે જોયો હતો. They don't do, bargaining business, or they don't do bartering business, not bargaining, bartering business. બાર્ટરિંગ એટલે કંઈ આપીને બદલામાં કંઈ લેવું. એ તો આપણા સંસારીઓની વાત છે, હે ને. કંઈક મળે તો કંઈક આપીએ, કંઈક. That is how we think. ભગવાનના ભક્તો એવા નથી. અહેતુકી કૃપા કરવા વાળા છે. 4 મહિના ત્યાં આગળ રહ્યા છે. નારદજી ને કૃષ્ણ કથાનું શ્રવણમ કરાવ્યું છે, અને નારદજી નું અપગ્રેડેશન થઈ ગયું છે. એનીવે હી વોઝ હેવિંગ સો મેની ક્વોલિટીઝ. એમના ઘણા બધા ગુણો હતા, અને એ ગુણો હોવાના કારણે એ સાંભળી શક્યા. સાંભળવાથી એમને બહુ મોટો ફાયદો થયો. શું થયો? સાંભળવામાં રુચિ આવી. એ ભગવાન, આ તો સમજમાં જ નથી આવતું. સાંભળ્યું, ગુણોના કારણે સાંભળ્યું. સાંભળવાથી શું થયું? તો કે સાંભળવામાં રુચિ આવી. એટલે જુઓ, સાંભળવાના 2 પ્રકાર છે. એક સાંભળવું રુચિ વગર, વિધાઉટ ટેસ્ટ, અને બીજું સાંભળવું કે રુચિ સાથે, વિથ ટેસ્ટ. અને ધ મોમેન્ટ ટેસ્ટ કમ્સ, attention comes, submission comes. જેમ જેમ રુચિ આવે એમ શરણાગતિ આવે, એમ એકાગ્રતા આવે સાંભળવામાં. સાંભળવું ગમે. એને તાવ આવ્યો હોય અને જે ટેસ્ટ વગર પણ ખાવું પડતું હોય, કારણ કે દવા લેવાની છે, 500 mg ની 2 ગોળી લેવાની છે, તો સ્વાભાવિક છે કે દૂધ લેવું પડશે, ખીચડી ખાવી પડશે, અને મોંમાં એવો સ્વાદ હોય દવાઓના કારણે કે બિલકુલ કાંઈ ભાવે નહીં, છતાંય ખાવું પડે છે, રાઈટ. કેમ? તો કે સારા થવા માટે. એ એક પ્રકારનું ખાવું છે. પછી સારો થઈ ગયો માણસ, અને પછી ખાય છે તો કે ભૂખ લાગી છે એના માટે, પછી ટેસ્ટ આવે છે એના માટે. એક એક કોળીએ, જેમ જેમ ભગવાનનો પ્રસાદ, જેમ જેમ રોટલીનો એક એક કટકો મોંમાં જાય છે, અત્યંત તુષ્ટિ પુષ્ટિ આનંદ કરવા વાળો લાગે છે કે નહીં, રાઈટ. નારદજીનું એ ટ્રાન્સફોર્મેશન થયું છે થોડાક મહિનાઓમાં, રાઈટ. અને એવું નથી કે એમને તો જ્વર હતો. એમને બાળપણથી આપણે જોયું હતું, એમનામાં ઘણા બધા ગુણ હતા. કયા કયા ગુણ હતા શોભા માતાજી? ચપળતા હતી, જીતેન્દ્રિય હતા. ચપલતા નહોતી, ચંચલતા નહોતી. ચંચલતા નહોતી, નોટ ચપલતા. ચંચળતા નહોતી. હા, ચંચળતા નહોતી, જીતેન્દ્રિય હતા, મિતભાષી હતા. મિતભાષી, અલ્પભાષી હતા, અને શુશ્રુષમાણામ શું કરતા હતા? સેવા કરતા. સેવા ભાવી હતા. બરાબર. 4 મહત્વના ગુણ હતા. એટલે સ્વાભાવિક રીતે એમની માએ કીધું કે આમની સેવામાં જોતરાય, તો જોતરાયા છે. અને પછી સાંભળ્યું છે, અને એમને બીજો શું પ્રસાદ મળ્યો હતો ભક્તિ વેદાંતો પાસેથી અમરીશ પ્રભુ? હું કહું પ્રભુજી? એક જ મિનિટ. અમરીશ પ્રભુ નથી તો પછી તમે કહી દો, ચાલો. મહાપ્રસાદ, ભક્તોનો વધેલો મહાપ્રસાદ. મહાપ્રસાદ. એનો મહાપ્રસાદ ભગવાનને ધરાયેલો, અને મહાપ્રસાદ ભક્તોએ પણ લીધેલો, બરાબર ને. એ ઉચ્છિષ્ટ જે છે એ અમને પ્રાપ્ત થયું છે, અને એના કારણે એ ખૂબ જ, જેને કહેવાય ને કે ભાગ્યશાળી બન્યા છે. અને જ્યારે સાધુઓ જે આ ભક્તો છે એ ત્યાંથી 4 મહિના પતાવીને નીકળે છે, ત્યારે એમને નારદજી જે છે નાનકડા બાળકને એ દીક્ષા આપે છે, એને
અને એ જ્ઞાન આપે છે. કાલે 3 દાખલા આવ્યા હતા. કયું જ્ઞાન આપે છે? કોણ કહેશે? હેન્ડ રેઝ કરવાનું છે, બોલવાનું નથી. કયું જ્ઞાન આપ્યું છે? કોણ કહેશે? 3 દાખલા હતા, 3 ઉદાહરણ હતા. વાહ ભાઈ વાહ, એક હેન્ડ રેઝ તો થઈ ગયો. હું તો ટીક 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 ઘણી ચાલુ કરતો હતો, પણ સારું છે. ચાલો બોલો શોભા માતાજી. હા, આરતીજી. ઓકે ઓકે, લેટ મી આસ્ક આરતીજી. કીર્તિકુમાર પણ છે. વાહ ભાઈ વાહ, બહુ સરસ. આરતીજી થી ખોટો હેન્ડ રેસ થઈ ગયો હતો, તો વાંધો નહીં. કીર્તિકુમારજી બોલો તો. હરે કૃષ્ણ પ્રભુજી. હરે ગુહ્ય, અતિગુહ્ય અને ગુહ્યતર. ગુહ્ય, ગુહ્યતર અને ગુહ્યતમ, બરાબર છે. અને આપણે દાખલાની વાત થઈ હતી, મારે ઉદાહરણ સાંભળવા હતા. તો કયા ઉદાહરણની વાત થઈ હતી? 3 ઉદાહરણ હતા. મને યાદ છે ઉદાહરણ. શોભા માતાજી બોલો તો. ભગવાને બ્રહ્માજીને, અર્જુનને, ઉદ્ધવજીને આપ્યું એ જ્ઞાન. હરી બોલ, બહુ સરસ. તો તેને બ્રહ્મ હૃદય આદિ કવયે મુહ્યંતિ યત સૂરયા, જે જ્ઞાન બ્રહ્માજીને મળ્યું હતું, બરાબર ને? બ્રહ્માજીને જ્ઞાન સૃષ્ટિની શરૂઆતમાં જ્યારે ભગવાને પોતાના નાભી કમળમાંથી બ્રહ્માજીને ઉત્પન્ન કર્યા, ત્યારે બ્રહ્માજી એકદમ જેને કહેવાય ને કે સમજવા માંગતા હતા કે હું મારું સર્જન કોણે કર્યું, હું કેમ અહીંયા આવ્યો છું, મારે શું કરવાનું છે. અને પછી એ તપ કરે છે અને ભગવાન એમના હૃદયમાં આવીને વેદોનું જ્ઞાન આપે છે. રાઈટ? સો ધેટ ઇઝ 1. સેકન્ડલી, કુરુક્ષેત્રમાં અર્જુનને જ્ઞાન આપ્યું છે, બરાબર? ગુહ્ય, ગુહ્યતર અને ગુહ્યતમ. અને ત્રીજું આપણે 11મા સ્કંદમાં જોઈશું, ઉદ્ધવ ગીતા સ્વરૂપે ઉદ્ધવજીને જ્ઞાન આપ્યું છે. રાઈટ? એ જ્ઞાન, જે જ્ઞાન આપવામાં આવ્યું હતું, તે જ જ્ઞાન ગુરુ પરંપરામાં, બરાબર, એવમ પરંપરા પ્રાપ્તમ ઇમમ રાજર્ષયો વિદુ, એ જ જ્ઞાન પરંપરામાં નારદજીને આપવામાં આવ્યું છે. ધીસ ઇઝ સો મચ ઇમ્પોર્ટન્ટ, સો મચ ઇમ્પોર્ટન્ટ. જેમ જેમ આપણે પ્રભુપાદનું ભાગવતમ જે છે એને વાંચીએ છીએ અને ભક્તોની વચ્ચે ચર્ચા કરીએ છીએ, રાઈટ, ધેટ ઇઝ ઇવન મોર ધેન રીડિંગ. ઇટ ઇઝ બિયોન્ડ રીડિંગ, રાઈટ? કારણ કે એ સીધું સોસરું ઉતરી જાય છે જ્યારે ભક્તોની વચ્ચે ચર્ચા કરી. પ્રભુપાદ ઓલ્સો encouraged lot of, motivated a lot to discuss Bhagavatam among devotees. So that is very important. ભક્તોની વચ્ચે જ્યારે ચર્ચા કરીએ છીએ ત્યારે સોસરું ઉતરી જાય છે. અને મારો પોતાનો પણ આ પ્રત્યક્ષ અનુભવ છે કે જેમ જેમ આપણે સાંભળીએ, ચર્ચા કરીએ છીએ ભક્તોની વચ્ચે, ત્યારે સામાન્ય વાંચવા કરતા પણ આપણે વધારે ઊંડું ઉતારી શકીએ છીએ. તો મહત્વની વાત એ છે કે અહીંયા આગળ નારદજી એવું કહે છે કે મને એ જ્ઞાન આપ્યું, અને એ જ્ઞાન આપવાથી હવે એમને શું ફેર થાય છે એ અહીંયા આગળ કીધેલું છે. ઓકે. Messages if required then only post please, કારણ કે it is distracting. ઓકે, તમને પણ, તમે બીજાને પણ ડિસ્ટ્રેક્ટ કરો છો, એટલે ઇફ યુ વોન્ટ, જરૂરી હોય અત્યંત તો જ તમારે લખવું, નહીં તો એવરીવનમાં મેસેજીસ મૂકવા નહીં, કારણ કે દેન આખી લિંક આપણી જે છે એ વચ્ચે બ્રેક થઈ જાય અને બધાને એમ થાય કે શું મેસેજ આવ્યો, એટલે એવરીબડી વિલ સી. લેટ અસ નોટ ડુ ધેટ. ઓકે, સામાન્ય મેસેજીસ પણ તમારા બધાના વંદન છે એ શ્રીલા પ્રભુપાદને અને શ્રી કૃષ્ણજીને મોકલી આપવાના. But please, any other messages, joining, leaving, please kindly avoid that. Okay. તો હવે એ જે જ્ઞાન મળ્યું એની શક્તિ શું છે? તો એ સિક્રેટ નોલેજ જે છે એના કારણે એવું કહે છે કે ભગવાન કૃષ્ણની વાસુદેવસ્ય, ભગવતો વાસુદેવસ્ય વેદસઃ, એમની શક્તિના પ્રભાવને સ્પષ્ટપણે સમજી શક્યો. Is it possible for us? No, it is not possible. આપણા માટે તો શક્ય નથી કે કેવી રીતે ભગવાનની શક્તિ કામ કરે છે. આપણે તો એ શક્તિમાં આવી ગયા છીએ, એને આપણા માટે શક્ય નથી. પણ જ્યારે ભક્તિ ગુરુ પરંપરામાં મળે છે
અને આપણે ભક્તોનો આશીર્વાદ મળે છે, સત્સંગ મળે છે, ત્યારે આપણે ભગવાનની શક્તિને થોડી થોડી સમજતા થઈ શકીએ છીએ. રાઈટ? આ દરેકના જીવનમાં અનુભવ છે. દરેકમાં નાનામાં નાનો શરૂઆતમાં કરનારો પણ જેની જસ્ટ શરૂઆત હોય હરે કૃષ્ણ મહામંત્ર જપવાની, એને પણ જીવનમાં અનુભવ થાય કે હું કંઈક સમજી શકું છું. સમથિંગ આઈ એમ અન્ડરસ્ટેન્ડિંગ બિયોન્ડ વિચ આઈ વોઝ અન્ડરસ્ટેન્ડિંગ બિફોર. પહેલા હું સમજતો તો એના કરતા થોડીક મારી સમજ શક્તિ વધી છે, અને હું જોઈ શકું છું કે મોટા ભાગના લોકો આ વિશ્વના એ વસ્તુ સમજી શકતા નથી. રાઈટ? એટલે ભગવાનની શક્તિના પ્રભાવને નારદ મુનિ સ્પષ્ટપણે, એટલે એકદમ હાઈએસ્ટ લેવલ પર સમજી શકે. અને શું સમજી શક્યા? કે ભગવાન જ સર્જન કરતા, પાલન કરતા અને વિનાશ કરતા છે. આમાં શું છે? આટલું તો ખબર પડી ગઈ. નો, ઇટ્સ નોટ એન ઇન્ફોર્મેશન ઓનલી, ઇટ ઇઝ અ રિયલાઇઝેશન. રાઈટ? આપણી અંદર એ વસ્તુ જાગૃત થવું જોઈએ. કાંઈ પણ સર્જન જોઈએ તો લાગે કે ના, શ્રી કૃષ્ણજીએ કરેલું છે. કાંઈ પણ આપણે જોઈએ કે પાલન થઈ રહ્યું છે તો આપણને ખબર પડે કે આ શ્રી કૃષ્ણજી કરી રહ્યા છે. કાંઈ ટકી રહ્યું છે આ સંસારમાં તો એમનાથી ટકી રહ્યું છે, અને કાંઈ નાશ પામી રહ્યું છે તો એ શ્રી કૃષ્ણજી કરી રહ્યા છે. આ રિયલાઇઝેશન જે છે એ થવું બહુ અઘરું છે. ખાલી એને એક ઇન્ફોર્મેશનના લેવલ પર સમજવું અને એક રિયલાઇઝેશન કરવું, એ બે વસ્તુ વચ્ચે છે ને આસમાન જમીનનો ફેર છે. દાખલા તરીકે એવું કહી શકાય કે કોઈ મેડિકલનો સ્ટુડન્ટ હોય તો બુક્સ વાંચીને સમજ્યો હોય કે ભાઈ, સમજો કે સર્જન હોય કે વોટેવર એ ભણતો હોય તો કે ભાઈ નાનું આંતરડું ક્યાં આવેલું છે, મોટું આંતરડું ક્યાં આવેલું છે. રાઈટ? એ એક વસ્તુ છે, સમજીને કે એની લંબાઈ કેટલી છે અને એમાં શું શું પ્રકારના ડિસીઝ થઈ શકે આ તે. પણ પછી એ ખરેખર પ્રેક્ટિકલી એને ટ્રેનિંગ મળે, એને ઓપરેશન્સમાં ભાગ લેવાનો મોકો મળે, એ ખોલે, એ શરીરમાં અંદર જોવે, અને પછી એક પછી એક એનો એક્સપિરિયન્સ વધતો જાય, અને ત્યારે એને રિયલાઇઝેશન થાય. રાઈટ? then that realization is quite higher than the bookish information. Bookish information શું છે કે હા ભાઈ અહીંયા નાનું હોય છે, અહીંયા મોટું આંતરડું હોય છે, આમ છે તેમ છે. એવી રીતે ભગવાન જે છે સર્જન કરતા છે, પાલન કરતા છે, વિનાશ કરતા છે, એ એક લેવલની ઇન્ફોર્મેશન છે. એ બી મોટા ભાગનાને ખબર નથી હોતી. એટલે ઇફ વી નો ધીસ, વી આર extraordinary. Right? We are that 1% or less than 1% people કે જેને આ ખબર છે. નહીં તો મોટા ભાગનાને ખબર જ નથી હોતી. એનીવે, તો આ જ્ઞાન થવાથી પછી શું થાય છે? આ જ્ઞાન થવાથી હરિબોલ બહુ જ મોટી વસ્તુ થાય છે. ભગવાનની ધામમાં જઈ શકાય છે. આ જ્ઞાનનું રિયલાઇઝેશન થવાથી શું થાય છે? વી કેન ગો બેક ટુ ગોડ હેડ, વી કેન ગો ટુ કૃષ્ણ લોક, ગોલોક, વૃંદાવન જઈ શકાય છે. અને જઈને શું કરી શકાય છે? સાક્ષાત પ્રત્યક્ષ 1 to 1 ફેસ ટુ ફેસ ભગવાનને મળી શકાય છે. Isn't it amazing? Can we imagine કે જ્ઞાનની કેટલી શક્તિ છે? ઘણા લોકો જે છે એ અમુક લોકો મતલબ સમજ્યા ના હોય તો એવું કે આ ભાગવતમ શું વાંચો છો, એની શું સાંભળો છો, ચર્ચા કરો છો? ભક્તિ કરો ને ભાઈ, ભક્તિ. આની શું જરૂર છે? હે ભગવાન, ભાગવતમ વાંચીને ભક્તિ જેને છે ને અંદરથી પેલો તણખો નાની અગ્નિ હોય ને એ ભડકાની જેમ ભાગ દઈને જાગી નીકળે. ભાગવતમની એ શક્તિ છે. અને ઘણી વાર તો એવું જોયું છે કે શ્રવણમ બંધ થઈ જાય, ઓછું થઈ જાય તો ભક્તિ જેની જાણે આમ પાણી રેડી દીધું એમ ઠંડુ થઈ જાય. કેન યુ ઇમેજિન? ઇઝ ઇટ સો પાવરફુલ ભાગવતમ? એટલે ભગવાનને મળી શકાય. કેવી રીતે મળી શકાય? પ્રભુપાદને એક જણાએ પૂછ્યું કે કેન આઈ મીટ ગોડ? ઇફ યુ સે ધેર ઇઝ અ ગોડ, કેન આઈ મીટ ગોડ? પ્રભુપાદ કે યસ, વેરી વેલ, યુ કેન મીટ ગોડ, બટ યુ આર નોટ રેડી ફોર ધેટ નાઉ. તમારી તૈયારી નથી. અરે આપણે એક ગામથી બીજે ગામ જવું હોય તો કેટલી તૈયારી કરીએ છીએ. લોકો અવકાશ યાત્રામાં જવા માટે કેટલા મહિનાઓની, વર્ષોની ટ્રેનિંગ કરે છે. ડોન્ટ ધે ડુ? હું તો પેલા સ્પેસ ક્રાફ્ટ બનાવવાની તો વાત જ નથી કરતો. ખાલી એને પોતાને અલગ વાતાવરણમાં રહેવાનું છે, વેક્યુમમાં રહેવાનું છે કે વોટ્સએવર, એની જ પોતે કેટલી તૈયારી કરે છે. તો એ જો વસ્તુ હોય તો તમે સમજી શકો છો કે જ્યારે ભગવાનને મળવાનું હોય તો doesn't it require some preparation? અને એની શું લાયકાત છે? જે પરીક્ષિત મહારાજે કર્યું એમ ભાગવતમનું શ્રવણ ધ્યાન દઈને. અને we can go back to ગોલોક વૃંદાવન. સ્ટ્રેટ ફોરવર્ડ સ્ટેટમેન્ટ છે. આ ભાગવતમની શક્તિ છે, આ ભાગવતમનો પાવર છે.
જેમ જેમ આપણે આ સમજશું એમ એમ આપણું રિયલાઇઝેશન વધશે. એકચ્યુઅલી સર્જન કરતા, પાલન કરતા, વિનાશ કરતા છે એ આપણે ક્યારેક જાણ્યું છે, પછી પાછું આપણે ભૂલી જઈએ છીએ. પણ જેમ જેમ ભાગવતમ વાંચતા જશું, જેમ જેમ એની સાથે સંબંધ બાંધતા જશું, એમ એમ આપણી અંદર એ રિયલાઇઝેશન વધારે ને વધારે ડીપ થતું જશે, ઊંડું ઉતરતું જશે. અને જેમ એક સમય એવો આવે કે જયારે પરફેક્ટલી એસ્ટાબ્લિશ થઈ જાય કે યસ, કૃષ્ણજી જ બધાના સર્જન કરતા છે, પાલન કરતા છે, વિનાશ કરતા છે, ત્યારે ઓટોમેટિકલી આપણે તૈયાર થઈ જઈએ છીએ. ફોર વોટ? આપણે ભગવાનની પાસે પાછું જવા માટે. તો ધીસ ઇઝ વન ઓફ ધ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ. આપણા જીવનનું લક્ષ્ય આપણે હાસિલ કરી શકીએ છીએ. અહીંયા આગળ માયાનું ભાવમ શબ્દનો ઉપયોગ કર્યો છે. ભગવતો તો બધા જાણે છે, ભગવાન વાસુદેવ છે, એટલે શ્રી કૃષ્ણ. ભગવાનને કેમ વાસુદેવ છે કે છે? આ તો જસ્ટ રિવિઝન માટે ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ. વાય કૃષ્ણ ઇઝ કોલ્ડ વાસુદેવ? વાસુદેવના પુત્ર છે એટલે. વાસુદેવના પુત્ર છે એટલે. હા, નહીં, ખોટું બોલે. વસુદેવના પુત્ર છે એટલે એમને વાસુદેવ કહેવાય છે. ઓકે, એટલે આ નાનો ભેદ છે, આપણે સમજવાનો છે. એક કાનો લગાવેલો છે. પેલા છે વસુદેવ એમના પિતાજી, વસુદેવના પુત્ર એટલે વાસુદેવ કહેવાય છે. ઓમ નમો ભગવતે વાસુદેવાય. બરાબર, આપણે વાસુદેવાય કહીએ છીએ. એટલે વાસુદેવસ્ય માયાનું ભાવમ, એમની શક્તિના પ્રભાવને અવિદમ એટલે સરળતાથી સમજી શકાય, અને તત્પદમ એટલે ભગવાનના ચરણ કમળોમાં ગચ્છંતી ભક્ત જાય છે. તત્પદમ કેટલું બધું આકર્ષક લાગે છે, નહીં? આમ આપણને જાણે કહેવાય ને કે ગૂઝ બમ્પ્સ આવે, ઇંગ્લિશમાં કે એવી રીતે ભગવાનના ચરણ કમળોમાં જવાય છે. વાહ ભાઈ વાહ. તો આ ગુહ્ય જ્ઞાન જે છે, એકદમ જેને કહેવાય સિક્રેટ નોલેજ, એનાથી શ્રી કૃષ્ણજીની શક્તિનો પ્રભાવ નારદજી એવું કહે છે કે હું સ્પષ્ટ સમજી શક્યો. અને એ જ્ઞાનનો એ પ્રભાવ છે કે એ જ્ઞાન જો આપણે જાણીએ તો કોઈ પણ મનુષ્ય, એવું નથી કીધું કે બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર, એવું નથી કીધું કે બ્રહ્મચારી, ગૃહસ્થ, વાનપ્રસ્થ કે સંન્યાસી. નો, એનીબડી એન્ડ એવરીબડી. નારદજીનું શું ક્વોલિફિકેશન હતું? ઉંમરમાં તો હજી જેને કહેવાય કે દુધિયા દાંત ફૂટ્યા હોય એવું એમની ઉંમર, બરાબર, સાવ નાના. આ નારદજી એ નારદજી નથી કે જે ઓલરેડી ભગવાનના પાર્ષદ બની ચુક્યા છે. એટલા નાના. માતા પિતાનું જે કુળમાં જન્મ્યા હતા એ બી કંઈક જેને કહેવાય પ્રભુપાદે શબ્દો વાપર્યો હતો, તુચ્છ કુટુંબ હતું, રાઈટ? એમના માતા પિતાનું તો નામ પણ નથી આપેલું, અને કોઈ બેકગ્રાઉન્ડ નહીં. એટલે આ જ્ઞાન મળે તો કોઈ પણ મનુષ્ય એમની પાસે, ભગવાન પાસે સાક્ષાત મળી શકે છે. ભગવાનની જે શક્તિ જે છે એ આપણે ભગવદ્ ગીતાના 7મા અધ્યાયમાં સમજીએ છીએ. 3 પ્રકારની શક્તિઓ છે. કોણ કહેશે એના નામ શું છે 3 પ્રકારની શક્તિના? બોલો પ્રભુજી. તમે 2 જવાબ આપ્યા છે. હરે કૃષ્ણ પ્રભુજી. તમે બોલી શકો છો. હરે કૃષ્ણ પ્રભુજી. બોલો પરેશ પ્રભુ. પરાશક્તિ, અપરાશક્તિ અને તટસ્થ શક્તિ. હા, બરાબર છે પરેશકુમાર પ્રભુ. જવાબ હવે એ જ શબ્દોને અલગ રૂપે કીર્તિકુમાર બારૈયા પ્રભુ કહે છે. કીર્તિકુમાર પ્રભુ કયા શબ્દો છે? બહિરંગ શક્તિ, અંતરંગ શક્તિ અને તટસ્થ શક્તિ પ્રભુજી. તટસ્થ શક્તિ. બહુ સરસ. લીના માતાજી, તમારે કઈ એડ કરવાનું છે આમાં? હરે કૃષ્ણ પ્રભુજી. બસ ઈ જ, અંતરંગા, બહિરંગા અને તટસ્થ. વેરી ગુડ, સરસ. તો અંતરંગ, બહિરંગ અને તટસ્થ. અને એમાં બહિરંગ શક્તિ છે કે જેના કારણે આ જે જગત છે એ આપણું જે ભૌતિક જગત છે એની રચના કરવામાં આવી છે, બરાબર ને? અને અંતરંગ શક્તિ છે કે જેનાથી આધ્યાત્મિક જગત જે છે એ સંચાલન થાય છે. એક ફર્ધર એમાં ડિમાર્કેશન છે, મે બી આગળના શ્લોકમાં વધારે ડિટેલમાં આવશે. તમને જસ્ટ અત્યારે ટચ કરી દઉં. અંતરંગ શક્તિના પણ 3 ભાગ છે, બરાબર? ભાગવતમમાં આગળ આવશે. આપણે બહુ સરસ મે બી 1 ફૂલ ડિસ્કશન આપણો એક દિવસનો એની પર હશે. અંતરંગ શક્તિને પણ 3 ભાગમાં વહેંચાય છે: ચિત્ત શક્તિ, કૃપા શક્તિ
અને ત્રીજી છે ત્રિગુણાત્મક અચિત શક્તિ. તો આ 3 પ્રકારની શક્તિઓ છે. એક ચિત્ત શક્તિ એટલે કે ભગવાન જેના જે શક્તિ જે છે અથવા તો જેના દ્વારા ભગવાન પોતાનું અને એમની ધામનું અસ્તિત્વ ટકાવે છે, એટલે કે એને રાખે છે, બરાબર. તો એ ચિત્ત શક્તિ કહેવાય છે. બીજી છે ભગવાનની કૃપા શક્તિ, કે ભગવાન જે છે જેના વડે કૃપા કરે છે. અને ત્રીજી છે ભગવાનની ત્રિગુણાત્મક અચિત શક્તિ. ત્રિગુણાત્મક અચિત શક્તિ એટલે એવું કહી શકાય કે ભગવાનની આનંદ લેવાની શક્તિ, આહલાદની શક્તિ કહે છે. ડુ હેવ યુ હર્ડ અબાઉટ? રાધાજીને ભગવાનની આહલાદની શક્તિ કહેવાય છે, રાઈટ. એના બીજા પણ 3 શબ્દો છે, વિલ સો વેન વિલ ડિસ્કસ ઇન ડિટેલ. તો એ થઈ ભગવાનની અંતરંગ શક્તિ. એટલે જેવા આપણે ભગવાનના ધામમાં જઈએ તો આપણે ભગવાનની અંતરંગ શક્તિના અંદરમાં આવી જઈએ છીએ. ધેટ ઇઝ કાઇન્ડ ઓફ પ્લેઝર પોટેન્સી ઓફ કૃષ્ણ. ભગવાનની આહલાદની શક્તિ. જેવી રીતે ભગવાનના ધામમાં આપણે જોઈએ છે પેલું હતું ને, ભગવાનના ધામમાં ચિંતામણી રત્નો છે એ ઠેર ઠેર વેરાયેલા હોય છે, રાઈટ. આપણે જેવી રીતે સામાન્ય પથ્થર હોય એવી રીતે, પણ કોઈને પડી નથી, કારણ કે કોઈને ધન સંપત્તિમાં ઇન્ટરેસ્ટ જ નથી. હા, પારસમણી ચિંતામણી રસ્તામાં છે. અકબર મહારાજા જયારે પેલું એક ધર્મ સ્થાપવાનો હોય છે, આઈ ડોન્ટ નો, દીને ઇલાહી નહીં, આઈ ડોન્ટ નો, એક એનો ધર્મ એમને સ્થાપ્યો. તો એ ધર્મની સ્થાપના કરવા માટે દરેક ધર્મના આગેવાનોને મળતો હતો કે મારે એવો ધર્મ સ્થાપવો છે કે જેમાં બધા માને. તો બધાને મળ્યો પછી બધાએ કીધું કે તમે સનાતન ગોસ્વામી નથી મળ્યા કે, ધ ગ્રેટ ડિવોટી ઓફ ધ લોર્ડ. તો એ મળવા જાય છે, એટલે પોતાના રસાલા સાથે હાથી ને ઘોડાને અને ત્યાં આગળ આવે છે અને સનાતન ગોસ્વામી કહે છે કે તમે મને થોડુંક તમારા ધર્મ વિશે સમજાવો, હું એક નવો ધર્મ બનાવી રહ્યો છું. એટલે સનાતન ગોસ્વામી કહે છે કે હા, હું તમને કહું છું કે, અને કે મેં આટલા બધાને હું મળ્યો છું, પેલા આમ કીધું, આને આમ કીધું, એટલે ઓલરેડી મારી પાસે ઘણું બધું નોલેજ છે, મને ખબર છે મારે શું કરવાનું છે, બરાબર. અને ધર્મ શું છે મને ખબર છે, ભગવાન શું છે મને ખબર છે, બરાબર. એટલે કે ઠીક છે, તમે કહો મને, એમાં પણ હું જોઉં છું વેધર આઈ કેન ટેક સમથિંગ ફ્રોમ યુ ઓર નોટ. અને એને પોતાનું બહુ જ ઘમંડ પ્રદર્શિત કર્યું એમ. અને કીધું કે જો તમે મને કહેશો કંઈક એવું કે જે મેં અત્યાર સુધી નથી સાંભળ્યું, તો હું તમને ઘણા બધા રત્નો ને બધું આપી શકું છું. એટલે એકદમ ભૌતિક રીતે વાત કરી, કારણ કે એને એવું લાગ્યું કે he didn't understand the level of સનાતન ગોસ્વામી મહારાજ. ભગવાનની સેવામાં એક મંજરી હતા, રાઈટ. અને પછી તો કે છે હવે કહેશો મને? એટલે સનાતન ગોસ્વામી કહે છે કે એક કામ કરો ને, તમે જરા યમુનાજીમાં સ્નાન કરીને આવો, ત્યારે then we can talk. એટલે પેલાને લાગ્યું થોડુંક આમ ઈગો તો હર્ટ થયો કે હું આખી હિન્દુસ્તાનની સલ્તનતનો બાદશાહ અને મને એમ કે છે કે નાઈને આવો, રાઈટ. બટ he was having some અન્ડરસ્ટેન્ડિંગ. અને સામે સનાતન ગોસ્વામીનો પ્રભાવ એમના શબ્દોનો. તો નાવા જાય છે, નાઈને બહાર નીકળે છે યમુનાજીની. આખો જે ઘાટ છે ને, ઘાટના એક પગથિયા એવા રત્નોથી જડિત છે કે એવા એને જિંદગીમાં ક્યારેય નહીં જોયેલા. અને એવું કહે છે કે એક રત્ન જે છે, એક રત્ન પણ એટલી જેને કહેવાય ને કે એટલું મોંઘું કે એવું વિચારે છે કે આખી મારી સલ્તનત વેચી નાખું ને તો પણ આ રત્ન મને ન મળી શકે, એટલું મોંઘું. અને એવા અનેક રત્નો એમાં ફેલાયેલા હતા. એટલે એમના દરેક રસ્તાના પગથિયા ઉપર યમુનાજીના ઘાટ ઉપર એ પાછો જતો જ નથી. એટલો શરમાઈ જાય છે કે મેં કેવી વ્યક્તિને મેં મારી એ વાત કરી કે તમે મને કંઈક કહેશો નવું તો હું તમને રત્ન આપીશ, કે વોટ આઈ ટોક. હી ગોઝ બેક ટુ ડેલી. એટલે એનીવે ભગવાનની ધામમાં શું વસ્તુ છે ને આપણને ખબર નથી. અને પ્રભુપાદ બહુ સરસ સમજાવે છે. વી ડોન્ટ નો વોટ વી આર ટોકિંગ. અગર આપણને એકવાર ખબર પડે ને તો આપણે આ ખોટનો સોદો કરીએ જ નહીં. ભગવાન થોડું ધન આપી દે, ભગવાન થોડું સરસ સ્વાસ્થ્ય આપી દે, ભગવાન મને સુંદર સ્ત્રી અથવા તો હેન્ડસમ પુરુષ આપી દે, ભગવાન મને ખૂબ ભણાવી દે, મને સારી નોકરી આપી દે, મારું આ કામ કરી દે. ઓર્ડર સપ્લાયર, રાઈટ. કેવી રીતે પેલા સ્વિગીમાં ઓર્ડર કરતા હોય, આપણે ઝોમેટોમાં ઓર્ડર કરતા હોય, એવી રીતે વી વિલ નોટ ડુ ધેટ. પ્રભુપાદ સેઝ ધ મોમેન્ટ વી નો કે એ ધામ છે, એમાં શું આનંદ છે, વી વિલ નોટ ડુ ધેટ, રાઈટ. એનીવે, તો ત્યાં જવાનો આપણને પરવાનો મળે છે. ત્યાં જવાનો પરવાનો મળે છે. ત્યાં જવાનું જે
પ્રાયોર સિગ્નિફિકન્સ છે. એની પહેલાનું મહત્વ શું છે કે ભગવાનની ત્રણેય શક્તિને ખબર પડે છે. જ્યાં સુધી આપણે ત્રણેય શક્તિ ના સમજીએ ત્યાં સુધી આપણે તટસ્થ શક્તિ હોવાના કારણે આપણે ઘણીવાર આ બાજુ નમી જઈએ, ઘણીવાર પેલી બાજુ. મોટે ભાગે આપણે બહિરંગા શક્તિ તરફ નમતા હોઈએ છીએ કે ભાઈ જે અહીંયા આગળ મળે ને બરાબર. એટલે જ માણસને જીવ છોડવા પણ તકલીફ પડે છે જયારે શરીર છોડવાનું હોય ત્યારે. કેમ તો કે આ શરીરથી મને બહુ ભોગ ભોગવાતો હતો, હવે આ શરીર છોડવું પડશે, રાઈટ? એટલે ત્રણેય શક્તિને સમજે, પછી ભગવાનના કાર્ય અને આ શક્તિઓના, બેઝિકલી આ શક્તિઓના કાર્ય કે આ શક્તિઓ કેવી રીતે કામ કરે છે ને એનો પ્રભાવ શું છે એ પણ સમજે છે. ભગવાનનું ઐશ્વર્ય શું છે, ભગવાનનું માધુર્ય શું છે, આ બધું જ ખબર પડે છે. એકચ્યુઅલી આપણે અત્યારે માત્ર શબ્દોમાં વાત કરીએ છીએ, પણ એકચ્યુઅલી ઐશ્વર્ય શું છે, સળ ઐશ્વર્ય શું છે આપણને ખબર જ નથી. આપણે થોડીક સંપત્તિ જોઈ છે, કેટલાક ધનવાનોની, બિલ ગેટ્સ ને અંબાની અને વોટ્સએવર XYZ. આપણે માત્ર એક જેને કહેવાય ને કે કાંઈ જોયું જ નથી, બ્રહ્માંડનું આપણે એક બિંદુ પણ નથી. એવી રીતે આપણે ભગવાનના ઐશ્વર્યને જોયું જ નથી. અને ટેસ્ટ શું વસ્તુ છે, માધુર્ય શું વસ્તુ છે આપણને ખબર જ નથી. માયાનું ભાવમ અવિદમ, એનાથી એવું કહે છે કે આ ભગવાનનું જે માયા જે છે એને સમજવા માટે એ શક્તિમાન થયા છે. અને માયા જે છે એકચ્યુઅલી આપણી જે યોગ માયા નહીં, અહીંયા આગળ ભૌતિક જગતમાં કાર્ય કરે છે એ કઈ માયા છે? આપણા જગતમાં કાર્ય કરે અને શું કહેવાય છે? મહામાયા પ્રભુજી. મહામાયા. બહુ સરસ. અને મહામાયા શેનાથી કામ કરે છે, શેનાથી બનેલી છે? દૈવી એસા ગુણમયી મમ માયા, દૈવી એસા ગુણમયી મમ માયા દુરત્યયા મામે વયે પ્રપદ્યંતે માયા મેતામ તરંતિ તે. એટલે નારદજીને ભગવાનનું શરણું પ્રાપ્ત થઈ ગયું ને ત્રણેય ગુણોવાળી માયાથી તરી ગયા, જોઈ શક્યા, રાઈટ? જ્યારે જીવ ભગવાન પાસે જાય છે ત્યારે 18 દિવસમાં પેલો એક ફોટો આવે છે કે નીચે મનુષ્યો છે અને એના હાથ પગ બાંધેલા છે ને એની ઉપર પ્રકૃતિના 3 ગુણો છે અને 3 ગુણો નચાવે છે ને એની ઉપર ભગવાન છે. જેવું વ્યક્તિને આ ગુહ્ય જ્ઞાન મળે છે એવું જ એ આ પેલા કઠપુતળીના ખેલના જે પેલા દોરા હોય છે ને એવા એના કપાઈ જાય છે અને સીધું એનું ટ્રાન્સેન્ડન્સ થઈ જાય છે, પ્રકૃતિના ગુણની પરે થઈ જાય છે. માણસ કૃષ્ણજીની નજીક જાય એટલે સ્વાભાવિક છે પેલું લેવલ ક્રોસ થઈ જાય. એટલે એને ક્લિયરલી દેખાય કે આ માયા જે છે, પ્રકૃતિના 3 ગુણો છે, કેવી રીતે મને નચાવતા હતા અને કેવી રીતે બીજાને નચાવી રહ્યા છે. એક્ઝેક્ટલી હી કેન સી. દાખલા તરીકે જસ્ટ એન એક્ઝામ્પલ કે 2 બાળકને રૂમમાં બાંધ્યા હોય અને પછી એક બાળક છે એને કંઈ કરીને છૂટી જાય અને પછી એ દૂર જાય તો એ જોઈ શકે ને કે અરે આને કેવી રીતે બાંધ્યો છે અને કેટલો પરેશાન થાય છે. તો આ જ્ઞાન જે છે એની જ્ઞાનની આ શક્તિ છે. એટલે માયા જે છે એ આ રીતે કામ કરે છે. અને ભગવાન જે છે એ પોતાના સ્વરૂપથી અદ્ભુત શાશ્વત શક્તિથી યુક્ત હોય છે. એ આપણને એ નારદજી કહે છે મને ખબર પડી, કારણ કે ભગવાનને ફેસ ટુ ફેસ મળ્યા, રાઈટ? ફેસ ટુ ફેસ. અને કેવા મળ્યા? ભગવાનને મળ્યા એટલે પાછો એમને વિઝા કે શું કહેવાય, પરમેનન્ટ, આપણે પરમેનન્ટ રેસિડેન્સી કહેવાય ને, એવું એમને મળી ગયું. જ્યારે પણ ચાહે ત્યારે ભગવાનને મળી શકે. ઇઝન્ટ ઇટ અમેઝિંગ? આખી એમને એક કામ લીધું કે એમને હું આખા બધા જ બ્રહ્માંડોમાં ભગવાનની ભક્તિ ફેલાવીશ. એ કામ કરવા માટે ફરતા રહે, પણ જ્યારે પણ મન થાય કે ભગવાનના દર્શન કરવા છે તુરંત પાછા ભગવાન પાસે પહોંચી જાય, રાઈટ? એટલે એમને જે લાભ થયો છે એ લાભ તો અમોઘ લાભ છે, અમોઘ. ભગવાન વાસુદેવ જે અંતર્યામી છે એ વાસુદેવ નંદન જેમને કહેવાય છે, એમની લીલાનું મહાત્મ્ય એમને સમજાવ્યું. આપણે તો બધા વાંચીએ, જેમ જેમ ભાગવતમ વાંચીએ એમ એમ આપણને આ મહાત્મ્ય સમજાય છે. અને એમને એમના જે ભગવાનના ભક્તો છે એમની કૃપાથી આ લાભ તુરંત જ જેને કહેવાય વિધિન ફ્યુ મંથ્સ એમને એ પ્રાપ્ત થઈ ગયું. વેદસઃ એટલે કે અનંત કોટી બ્રહ્માંડના જે વિધાતા છે એવા. અને માયાનું ભાવ એ જ્ઞાન દ્વારા ભગવાનના ભક્ત જે છે એ આ સમજી શકે છે. એટલે ધીસ ઇઝ નોટ નોર્મલ અને સ્ટીલ ઇટ ઇઝ નોર્મલ. તમને એમ લાગે કેમ નોર્મલ નથી? કારણ કે આ જ્ઞાન થવું એ નોર્મલ વસ્તુ નથી, પણ સ્ટીલ ઇટ ઇઝ નોર્મલ. એ છતાંય નોર્મલ છે. કેમ?
તો કે ભાગવતમના અધ્યયનથી ભક્તોની વચ્ચે ચર્ચા કરવાથી આ વસ્તુ શક્ય બનતી જાય છે. સ્વાભાવિક નથી કે જે આપણને પહેલા એમ સમજો કે જપનું મત જપ કરતા હોય એમ લાગે કે ફટાફટ જપ કરો, રાઈટ? અને જ્યારે આપણે ભાગવતમની ચર્ચા કરીએ, વધારે ડિટેલમાં એને સમજીએ, જાણીએ, એની સાથે આપણો સંબંધ થાય, તો જ્યારે જપ કરતા હોઈએ ત્યારે વધારે એકાગ્રતા આવે, વધારે શરણાગતિ આવે, એમ થાય કે ના, અહીંયા નથી રહેવું, રાઈટ? આ કોકડામાંથી છૂટવું તો પડશે. અને આ રીતે આપણે પણ આ ગતિ પ્રાપ્ત કરીએ, આપણને પણ ઉત્સાહ આવે, આપણને પણ પ્રેરણા મળે, એ માટે નારદજી આ કહે છે, રાઈટ? એ શું કામ વ્યાસ મુનિને કહે છે? એમને ખબર છે વ્યાસ મુનિને કહીશ તો એના દ્વારા ભાગવતમમાં આવી જશે, અને ભાગવતમમાં આવી જશે તો ભવિષ્યમાં આવવાવાળી કરોડો પેઢીઓ જે છે, અબજો પેઢીઓ જે છે, એ સમજી શકશે કે આ ભગવાનનું જે ગુહ્ય જ્ઞાન છે, એ જ્ઞાન સમજવાથી આપણે ભગવત ધામ જઈ શકીએ છીએ, ભગવાનને ફેસ ટુ ફેસ વાત કરી શકીએ છીએ, ભગવાનની ત્રણેય શક્તિઓને સ્પષ્ટ સમજી શકીએ છીએ. વી લર્ન ટુડે વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવેભ્યો નમઃ. પ્રભુપાદ કી જય. ભાગવતમ કી જય. સદગુરુદેવ કી જય. હરે કૃષ્ણ કૃષ્ણ હરે રામ હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. દંડવત પ્રણામ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. બધાને વિનંતી છે કે જન્માષ્ટમીના આપણા ઇસ્કોન મંગળુના ઉત્સવમાં ભાગ લેશો, અને જેને પણ શક્ય હોય એ અનેક રીતે સેવા કરી શકે છે. કળશ જે છે, અભિષેકમ સેવા અને ઇવન ટેમ્પલ કન્સ્ટ્રક્શન સેવામાં હૃદયપૂર્વક ભાગ લેવા માટે આપ સર્વને વિનંતી છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે હરે કૃષ્ણ.